राम राम जय गोविंद ખુલ્લા મેંગો ખૂબ ખૂબ સ્વાગત કરે છે આજના લેવલ 2 ના ઉત્તરમાં અધ્યાય મંગલાચરણની શરૂઆત કરી. શ્રી ચૈતન્ય વંદે શ્રી ગુરુ શ્રી ગુરુ શ્રી રૂપમ સાક્ષાત્મ સાગરમ રઘુનાથમ તમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ તદ્વિના ચૈતન્ય કૃષ્ણ ચૈતન્ય હે રાધા કૃષ્ણ हे कृष्णा करुणा सिंधु दीनबंधो जगत्पते गोपीशे गोपिका कांत राधा कांत नमोस्तुते सप्त कांचन नारायणे श्री राधे पुष्पाणं सुते देवी प्रणमामि पंचाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यः च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय नमो विष्णुपादाय कृष्णेशाय श्रीमते भक्तिवेदांत स्वामी नमस्ते साधुते वेदांत विचारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद हरे कृष्ण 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 हरे राम નમ્ર પ્રણામ સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. ખૂબ સરસ અધ્યાય છે શ્રદ્ધાના વિજ્ઞાન 17મ અધ્યાય. શ્રદ્ધા કરે વિદ્યા વિજય શ્રદ્ધાના વિજ્ઞાન. ખૂબ સરસ ચિત્ર છે. ભૌતિક પ્રકૃતિ એના ગુણ ભગવાન અહીંયા અર્જુનને સમજાવી રહે છે કે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણોના આધારે પોતાની શ્રદ્ધા કેળવે છે. આજનો મનુષ્ય કેટલો કન્ફ્યુઝ છે, ખબર નથી પડતી ત્યાં કેવી રીતના કોના શ્રદ્ધા કરવી. બધા પોતપોતાના રીતે ફિલોસોફી મારા મત પ્રમાણે છે અને શિલ પ્રભુપાદ નકારી કરે છે. આજે હું લેક્ચર સાંભળી રહી હતી. પ્રભુપાદ કહેતા હતા કે જ્ઞાની શાસ્ત્રોનું અધ્યયન કર્યા પછી
એવા આપણે જોઈએ ભગવદ્ ગીતાની જ વાત કરી લઈએ. આપણે ચર્ચા કરતા હોય છે લેવલ 1 માં આપણે કે ભગવદ્ ગીતાની જ કેટલી પ્રતો છે, અલગ અલગ અલગ. એમાં જો મેં તો ક્યારેક ભગવદ્ ગીતા સ્પેસિફિકલી વાંચી નથી, કારણ કે કોન્ટેક્ટ જ નથી થયો. પહેલો કોન્ટેક્ટ થયો હોય ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, અને હતી પણ એ જ મારી પાસે. એટલે એવું કોઈ રેફરન્સ બુક એવું કોઈ ક્યારેય કમ્પેરિઝન નથી કર્યું. મહાવલ્લભો આચાર્ય મેં બુક નહીં ખોલીને વાંચો તો બધાએ જે રીતે ભગવદ્ ગીતાને સમજી એ જ રીતે એને બીજાને પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો. કોણે કર્મયોગને વધારે ઇમ્પોર્ટન્ટ આપ્યું, તો કોઈ જ્ઞાન યોગને, કોઈ મિશ્ર ભક્તિને. પણ એમાં ફક્ત ફરક એટલો જ છે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ અને ભગવદ્ ગીતા બીજી જે પ્રતો આપણે માર્કેટમાં જોયું છે. અહીંયા રૂપા દરેક ભાવાથી દરેક અનુવાદથી ભગવાનના શ્રીમુખી બોલાયેલા શબ્દોને એઝ ઇટ ઇઝ આપણી સમક્ષ રજૂ કરે છે. એમાં કોઈ ભેળસેળ નહીં. જ્યારે આપણે બીજા બુક્સ કમ્પેર કરીએ, મારા મત પ્રમાણે આવું છે. ભગવાનનો મહિમા ગાવાને બદલે પોતાની મહિમા ગાવાનું, તો એ કેવી રીતના શ્રદ્ધા કેળવે જ્યારે લેખક જ પોતાની મહિમા ગાવા બેસી જાય, તો એમાં જે વાંચનારો છે ભગવાન સાથે કેવી રીતના જોડી શકે? ના, પોતાના પહેલે ના જોડી શકે. જ્યારે આપણે ભગવાન ગીતામાં શીલા પ્રભુપાદના બાબા ત્યાં છે, કેવો કનેક્ટ થઈ જાય છે. આચાર્યએ જે અનુભવ્યું છે એને એઝ ઇટ ઇઝ આપણી સમક્ષ રજૂ કર્યું છે. અને એમાં પણ અહીંયા ભગવાન શ્રદ્ધા કેવી નથી. તમે જોઈ શકો કે અનેક નાના પ્રકારના ધર્મ છે, પણ આપણો એક જ ધર્મ શું છે? ભગવાનની સેવા. જીવનો સ્વભાવ જે છે કે ભગવાનની સેવા. શરૂઆત કરીએ શ્રદ્ધાના વિભાગો. 1 થી 7 શ્લોકોમાં ગુણોનું નિર્ધારણ, પ્રવૃત્તિ, શ્રદ્ધા અને ભક્તિના ગુણો પર આધારિત 8 થી 10 વિવિધ ગુણોમાં આહાર, વિવિધ ગુણોમાં ત્યાગ, 11 થી 13 14 થી 19 વિવિધ ગુણોમાં કઠોરતા, 20 થી 22 વિવિધ ગુણોમાં દાન, 23 થી 28 નિષ્કર્ષ. અહીંયા આહાર વિશે, ત્યાગ વિશે, ગુણોમાં કઠોરતા અને દાન અને સર્વ જે કઈ આપણે છે સાર એ છે, નિષ્કર્ષ એ છે. ખૂબ સરસ અધ્યાય છે. શરૂ કરીએ. ગુણોનું નિર્ધારણ, પ્રવૃત્તિ, શ્રદ્ધા અને ભક્તિના ગુણો પર અનધિકૃત પૂજા વિશે અર્જુનની પૂછપરછ. અર્જુન વાચ ये शास्त्रविधिमुत्सृज्य यजन्ते श्रद्धयानन्ताः तेषां निष्ठा तु का कृष्ण सत्त्वमाहो रजस्तमः. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કરી છે. તો સત્વગુણ છે, રજોગુણ છે કે તમોગુણ છે? જ્ઞાન યોગનો આ 17મો અધ્યાય આપણે જોયું. શરૂઆત 13માં 14, 15, 16 અને 17 શ્રદ્ધામાં અલગ અલગ શ્રદ્ધા કેળવી હોય પોતાના. આપણે જોઈ શકીએ છીએ અર્જુન પણ પૂછે છે કે એના લોકોનું શું જે પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે.
આપણે પણ જ્યારે આ પ્લેટફોર્મમાં આવવાની પહેલા આપણે પણ એક રૂટીન હતું ને, પોતાની કલ્પના પ્રમાણે, પોતાની માનતાઓ પ્રમાણે, પોતાની ઈચ્છાઓ પૂર્તિ કરી એ પ્રમાણે આપણે ભગવાનની પૂજા કરી. કોઈ કીધું અહીંયા જઈને ચાદર ચડાવી, કોઈ કીધું કે આટલા 101 નાળિયેર ચડાવી દે, તમારી માનતા પૂરી થશે. તો કોઈ કીધું કે તમે આ કરવાથી આ લાભ થશે. એ પ્રમાણે પોતાની કલ્પના પ્રમાણે ભગવાનમાં દેવી દેવતાઓની શ્રદ્ધા કરી. અને શ્રદ્ધાના પ્રકારો પણ છે, સતોગુણી, રજોગુણી અને તમોગુણી. તેમ સ્થિતિ જાણવી, અને એ જ્ઞાન દ્વારા આપણે પોતાનું સ્વ નિરીક્ષણ કરી શકીએ. કોઈ જજમેન્ટ નહીં કે આમ આમ, પોતાને આપણે પણ આ અધ્યાય દ્વારા, આ બધા જ આ જે જ્ઞાન યોગના બધા જ અધ્યાયો આપણને શું સમજાવવાનું છે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ, અને આપણે કેવા પ્રકારનું જ્ઞાન મેળવી રહ્યા છે, અને આપણી સ્થિતિ કઈ છે, ભગવાનને શરણાગત થવાની આપણી સ્થિતિ કઈ છે, આપણે કઈ કેટેગરીમાં છે, અને આપણે કઈ કેટેગરીમાંથી ઉન્નત થવાનું છે. તમોગુણથી રજોગુણ, રજોગુણમાંથી સત્વગુણ, અને સત્વગુણથી ઉપર શુદ્ધ સત્વગુણ. તો અહીંયા અર્જુનને પ્રશ્ન થાય છે, દેવી આસુરી પ્રકૃતિ વિશે જાણ્યું. હવે એમને થયું કે હવે મારે આગળ પૂછવું છે કે આવા લોકોનું એની સ્થિતિ કઈ છે. આપણે કાલે 4 ધર્મના સિદ્ધાંતો છે. આસુરી પ્રકૃતિ વાળા મનુષ્ય અને શાસ્ત્રયુક્ત કોઈ કર્મ કરતા નથી. એમાં આપણે જોયું વ્યભિચાર, માંસાહાર, નશાખોરી, and intoxication. यह शास्त्रवेदम उत्सृज्य वर्तते कामकाल न सह सिद्धानि अवो न सिद्धानि न करणी. જે મનુષ્ય શાસ્ત્રના આદેશોની અવહેલના કરે છે અને પોતાના ધર્મમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તે સિદ્ધિ પામતો નથી, સિદ્ધ પામતો નથી, તે કરમ ગતિ પામતો નથી. આપણે જોયું જે આસુરી પ્રકૃતિ વાળા હોય છે, શાસ્ત્રના નીતિ નિયમોનું પાલન કરતા. તમે જો આપણને એવા ભૌતિક પ્લેટફોર્મમાં હોવાથી એવા કોઈ યુનિવર્સિટીમાં સમજાવવામાં નથી આવતું, તો એવી શાળાઓમાં આ જ્ઞાનને કલ્ટિવેટ કરવામાં નથી આવતું કે જીવનનું ધ્યેય શું છે, વેલ્યુ, એથિક્સ ના નામ પર આપણે ઘણું બધું જોતા હોય છે. ભૌતિક પ્લેટફોર્મમાં ખાલી ફક્ત એટલું સ્કીલ, તમારે જીવનમાં સેટલ, સક્સેસ કેવું થવું, પુસ્તકનું જ્ઞાન, એમાં પણ જો પુસ્તકનું જ્ઞાન પણ આપણે જોઈએ અનુવાદન છે કેટલું કામ છે. જ્યાં સુધી તમે એને પ્રેક્ટિકલી અપ્લાય ના કરો આ જ્ઞાનને, ત્યાં સુધી તમે ક્યારેય સક્સેસ થઈ શકતા નથી. આવા જ્ઞાનને એવી કોઈ શાળા નથી, એવી કોઈ યુનિવર્સિટી નથી જ્યાં આધ્યાત્મિક જ્ઞાનને સર્વોપરી જ્ઞાન તરીકે દર્શિત કરે. બીજી બાજુ આપણે જોઈએ રશિયા એવા દેશોમાં ભગવદ ગીતાને કેટલું મહત્વ. આપણી વૈદિક સંસ્કૃતિ ગુરુકુળ હતી ત્યારે ખૂબ સરસ રીતે આ જ્ઞાનને આત્મસાત કરી શકે. પણ આજની તારીખમાં એ સો ડિફિકલ્ટ. તો એ પ્રકારની શ્રદ્ધા એવી પ્રકૃતિ વાળા કેળવતા જ નથી કે ભગવાન નામનું અસ્તિત્વ, ભગવાન છે, એનું અસ્તિત્વ છે, ભગવાનનું સાકાર શ્યામ સુંદર સ્વરૂપ છે,
જેને આપણે ક્ષણ આગળ જવાનું છે અને આપણે આ જીવનનો જે ધ્યેય છે અને લક્ષ્ય એને પામવાનું છે. અહીંયા એ પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, નથી સિદ્ધિ પામતું, નથી સુખ પામતું, નથી પરમ ગતિ પામતું. કઈ જીવન ઋતુના ચક્રમાં જાવન ચાલુ જ રહે છે. ભગવાન કૃષ્ણ જવાબ આપે છે, 3 સ્થિતિઓ વ્યક્તિની શ્રદ્ધા અને પૂજા નથી. ખૂબ સરસ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણ પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની પાસેથી સાંભળવું ખૂબ જરૂરી છે. સાંભળીને એને એક્શનમાં લેવું એનાથી બી વધારે જરૂરી છે. બહુ જ વાર આ પ્રકૃતિના ગુણો વિશેની ચર્ચા ઘણી વાર કરી ચૂકી છે અને મનુષ્ય ધ્યેયના ધ્યેય શું છે એની ચર્ચા કારણ રિપીટેશન મનમાં ભગવાનની આ જ્ઞાનની છાપ અંકિત થઈ જાય. જે રહેલા પરમાત્મા જે છે એક સાક્ષી તરીકે હોય છે અને જાણે છે કે આપણે શું કરી રહ્યા છે, શું નથી કરી રહ્યા, અને આપણને બોધ થાય કે જ્ઞાનને આપણે આત્મસાત કરીએ તો એ ધીરે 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 આપણે ઉન્નતિના દિશામાં કરીએ. ખૂબ સરસ એના આપણે ચિત્ર દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે કર્મી, જ્ઞાની અને ભક્ત એના એ શુદ્ધ સત્વગુણમાં કેવી રીતે કે પહેલા એક કૃષ્ણ જ્યારે પેલી સ્ટાર્ટિંગની એની જે સ્ટેજ હોય તો એક કૃષ્ણ અને પોતાના ગુરુને સર્વોપરી, પછી ધીરે ધીરે એને પ્રેમ ભાવ જાગે વૈષ્ણવ સાથે, પછી ધીરે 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 એ ભક્તિમાં આગળ ઉન્નત થાય, પછી ધીરે ધીરે એના એ ગુણો એટલા ઉન્નત કક્ષામાં જાય કે એ શુદ્ધ સત્વગુણ છે. પેલા ભક્ત કોને સરેન્ડર કરી? કૃષ્ણ અને પોતાના શિક્ષા ગુરુ, પછી એ પ્રેમ ભાવ, ભક્તિ ભાવ, પછી ઇનિશિએશન અને એક એના મનમાં દ્રઢ નિશ્ચયતા આવે ભગવાન પ્રત્યે. પેલા જયારે સ્ટાર્ટિંગમાં આપણે લેવલ 1 કર્યું તો ખૂબ સરસ પણ ભોજન સ્વામીજી કહેતા કે જયારે આપણે દેવતા વિશેની વાત કરી કે સૌથી સર્વોપરી પરમ પૂજ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને બાકી બધા એમના અંડરમાં એમના ડિપાર્ટમેન્ટ જ્યાંથી લઈને શિવજી અને બ્રહ્માજી. જયારે શિવજીનું નામ આવે ત્યારે લોકોનું એક્સેપ્ટન્સ ઓછું થઈ જાય. એનો ગળાથી વાઘ ના, કારણ કે લાઈક આપણે બધાને ખબર છે આપણું જ્ઞાન આત્મસાત કર્યા પછી. અને બીજી વાત કે જયારે આત્માની વાત કે આપણે આ શરીર નથી, આપણે આત્મા છે, ત્યારે પણ તમે જોયો કે બીજા દિવસે આવેલા જે 6ઠા 7મા સુધી પહોંચી ગયા એ they are going to be a forever. બટ જે બીજા ત્રીજામાંથી ધચ્ચું પચ્ચું થવા માંડે then we understand that okay આ જ્ઞાનને આત્મસાત કરવાની એની કેપેસિટી અને એમને સ્વીકારવાની જે શ્રદ્ધા છે એ હજી એમની કૃપા નથી થઈ. That's fine. હંમેશા પરમ પૂજા દાસ પ્રભુજી અને ઇવન આપણા સેન્ટર સાહેબ પ્રભુજી પણ કહેતી હતી એક અગર જો ક્લાસમાં એક વ્યક્તિ પણ આવે અને જો તમે પ્રીચ કરી શકો અને ના પણ આવે અને ગો એન્ડ ડુ અ પ્રીચિંગ, આ મોટીમાં મોટી સેવા છે. ટોક ટુ સ્ક્રીન, talk to screen because it is purify your heart. તમારા હૃદયની આ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. તો ભવિષ્યમાં આજે તમને મોકો મળે પ્રીચિંગ કરવાનો તો
એ મોટાને છોડીને આપણે મનમાં ખૂબ જ સરસ અટેચમેન્ટ થયું. અરે એક જ ફ્રેન્ડ આવ્યું છે ક્લાસમાં, 2 જ જણા આવ્યા છે. ઇટ્સ નોટ મેટર. યુ આર ડુઈંગ સેવા, તમે સેવા કરી રહ્યા છો એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. ગુરુએ આપેલી આ આજ્ઞાનું પાલન કરી રહ્યા છે એ વધારે મહત્વનું છે. એ આવી રીતના શુદ્ધ સત્યગુણ ભક્તિ પ્રેમા અને કૃષ્ણ સુધી પહોંચી જાય. શુદ્ધ સત્યગુણ વાળા રજસ સત્યગુણ, તો એ પ્રમાણે એમની સુધાર એ પોતાની કલ્પના કરનાર જયારે પૂજા કરતા હોય તો એમની ગંતવ્ય વિશે પણ ભગવાન આગળ ચર્ચા કરશે. તો ભગવાન એમને આ સાંભળવાને ખૂબ મહત્વ આપી રહ્યા છે. સાંભળવું, શ્રદ્ધાનું પહેલું પગથિયું જ આ છે સાંભળવું. પણ સાંભળ્યા પછી એને એક્શનમાં લેવું એ ખૂબ જરૂરી છે. કે ભરતપુત્ર પ્રકૃતિના વિભિન્ન ગુણો હતા, મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશે શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. મહત્વનું છે આ કે આપણે ઘરમાં વાતાવરણ કેવું છે. નાનપણથી બાળકોને આ સંસ્કારોનું સિંચન કરવું. આજે હું ઇન જનરલ ભૌતિક પ્લેટફોર્મની વાત કરું તો સવારના ઉઠીએ, નાસ્તો કરવો, પછી રવિવારની દિનચર્યાનું ડિસ્કશન કરી લઈએ. રોજનું તો બધા સ્કૂલમાં શાળાએ જવાનું પહેલા એક રૂટીન હતું. જ્યારે એક આધ્યાત્મિક જ્ઞાન નહીં પણ ખબર હતી કે ભગવાનની પૂજા કરવી. હા, અમુક તહેવારો આવે ત્યાં ભગવાનની ઉપવાસ કરવો, મંદિરે જવું, બસ આ એક બેસિક જ્ઞાન હતું. એનાથી વધારે નહીં. યાત્રાનું શું મહત્વ છે, ધામનું શું મહત્વ છે, એ જ્ઞાન ત્યારે મળ્યું જ નહીં. કઈ ખબર જ નથી. કારણ કે ઘરમાં એવું વાતાવરણ નથી. હા, ભગવાનની સેવા કરવી, પૂજા કરવી, રોજ ઉઠીને દીવો કરવો, હા, પછી આપણે કે ને કે સવારમાં ઉઠીને ઉમરો ધોવો, ઉમરો ધોઈને પછી જળ અર્ચન કરવું સૂર્યદેવને, પછી બસ પગે લાગીને જેટલું જે કોઈ શ્લોક આવડતું હોય એ બોલીને બસ પોતાના કામે લાગે છે. બસ એટલું જ ખબર છે. એનાથી વિશેષ કશું ખ્યાલ જ નહીં, કોઈ જ્ઞાન જ નહીં. ખાલી એટલું શાળામાં જતા તો એટલું સમજાવવામાં તો કે કોઈ ખોટું નહીં બોલવું જોઈએ, એ એથિક્સ, એ વેલ્યુ શીખવાડવામાં આવતા. ખોટું નહીં બોલવું જોઈએ, ઈર્ષા ના કરવી જોઈએ, લોભ ના કરવો જોઈએ. આટલું થોડું બેઝિક. એમાં પણ આપણે ક્યારેક ક્યારેક કોન્ટ્રાડિક્ટ થઈ જઈએ. કેવી રીતના? તો આપણે જયારે જોતા હોય કે હા, આપણા કોઈક વખતે કોઈ વસ્તુ પરિસ્થિતિ એવી આવે કે તે ભૂલી દેતા, ખોટું બોલી ગયું. આપણે નાના નાના એવા વિચાર આવે તો આપણને જ કહે છે ખોટું નહીં બોલે, અને પોતે જ બોલે છે. મહદઅંશે ટીચિંગ ફિલ્ડમાં છે અને અમારી જયારે ટ્રેનિંગ થાય તો ટ્રેનિંગમાં પણ વધારે એ આ જ મુદ્દો કે છોકરાઓને ગમે તેટલું જ્ઞાન, હાઈ સ્ટેન્ડર્ડ, હા, એ લોકોના માટે આઈસીસી બોર્ડ અમને અલાઉડ નથી છોકરાઓને મોટેથી બોલવું, ટીચરોને પણ કે એમને ટોકવું, કે એમના તરફ એક ઈશારો પણ, હાથ પણ ઉઠાવવાનો, હાથ ઉઠાવવાનું, મારવાનો તો સવાલ જ નહોતા. એક ગેસ્ચર પણ કરવું અમારા માટે અમને પ્રતિબંધ એટલે કે ને રૂલ છે. યુ કેન નોટ ડુ ઇટ. યુ હેવ ટુ બી અ સ્ટુડન્ટ ફ્રેન્ડ. તમારે એ કોઈ પણ ખોટી વસ્તુ કરે તો યુ કેન નોટ રેઝ યોર વોઇસ. યુ કેન કમ્પ્લેન, યુ કેન નોટ રેઝ યોર વોઇસ. તો કેટલું પેમ્પરિંગ.
કોઈ વસ્તુમાં એમને નહીં રોકવાના ટોકવાના કે હા વી આર ગોઈંગ ટુ મોલ્ડ એમને કઈ દિશામાં આપણે એમને વાળી શકીએ. અને ઇન્ટેન્શન પણ આપણે પણ એ જ પ્લેટફોર્મમાં જ્યારે હોઈએ ત્યારે માતા પિતાઓનું પણ એ જ વિચાર આપણે તો સ્કૂલને પૈસા આપવું છે. હા, ટીચર તો જાણે એમના જ લાઈક એમને જ હાયર કર્યા હોય એવી રીતના ટ્રીટમેન્ટ હોય ટીચરની એટલું રિસ્પેક્ટ ના ખૂબ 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 આપણે જોતા હોય છે. આ ટીચરની જો કેવી ન થાય તો મારા છોકરાને આવું રીતના કેમ બોલીશ ત્યાં સુધીની વાતો થતી હોય છે. હાઉ કમ્પ્લેન કેન જસ્ટ ફીલ યુ હેવ ટુ બી વેરી પોલાઇટ. અને એ ટીચિંગ ફિલ્ડ જ છે એમાં તો ખૂબ કોમ્પિટિટિવ લાઈક ઘણું બધું કે જે ગુરુકુળની જે વ્યવસ્થા હતી એમાં અને હમણાંમાં ખૂબ ખૂબ કહેવાય જમીન આસમાનનો ફરક છે. અહીંયા વાત થતી હતી છોકરાઓની બાળકોની સંસ્કાર જે આપણે કરીએ છીએ ને એ જ છોકરાઓ શીખે છે અને એને જ એ ફોલો કરે છે. તમે ગમે તેવી મોટામાં મોટી શાળામાં મૂકી દો ગમે તેવી જગ્યા પર તમને એમ લાગે કે ના આપણે સ્કૂલમાં જવા તો છોકરાઓ ખૂબ ડિસિપ્લિન વધારે ને વધારે એ લોકો બાપનું અનુકરણ કરે કારણ કે એમના પાસેથી ઘણો સમય વિતાવતો છે. આપણે લાગે સ્કૂલમાં પણ સ્કૂલમાં કેવી રીતના પોસિબલ છે કે ટીચર સાથેનું ઇન્ટરેક્શન ફક્ત અલગ અલગ કહેવાય અલગ અલગ પીરિયડ હોય એમાં માત્ર 40 મિનિટ્સ માટે હા એક શિક્ષક આવે તો હાઉ યુ કેન જસ્ટ ટેલ મી કે 40 મિનિટ્સમાં એક શિક્ષક કેમ કેટલું ઇમ્પેક્ટ કરી શકે કારણ કે એનું કામ છે ભણાવવાનું એન્ડ ધેન હી મૂવ બીજું આવે ત્રીજું આવે ચોથું તો હાઉ મચ ટાઈમ આખો સમય વધારે સમય સ્કૂલમાં કાઢતો હોય છે એ વાત સાચી છે પણ એવું તો નથી કે શિક્ષકો પાસેથી યસ there are some very nice excellent teachers જો એ પ્રભાવ પાડતા છે પણ મહદઅંશે વધારે બાળક પોતાના માતા પિતા પાસેથી શીખે છે. તો આપણી જવાબદારી છે આપણને જે જ્ઞાન થયું છે એ જ્ઞાનનું સિંચન સંસ્કારો દ્વારા આપણે આપણા બાળકોમાં એ જ રીતે એ એવી રીતના ગુણો અને શ્રદ્ધા કરીએ છે. અહીંયાનું કહેવાનું તાત્પર્ય એ છે કે જે છે ને કે જે યુવા પેઢી છે આપણે જોઈ શકીએ છીએ આજની તારીખમાં કેટલું ઇન્ફ્લુઅન્સ છે પાશ્ચાત્ય દેશો ઇન્ટરનેટનું કેટલું એક્સપોઝર છે છોકરાઓને કેવી મનોસ્થિતિ થઈ જાય લોકોની કે એમાં અટેચ થઈ જાય લોકો તમે એમની પાસેથી આપણે જ છોડી નથી શકતા તો આપણે કેવી રીતના એક્સપેક્ટ કરીએ કે આપણા બાળકો આ વસ્તુને છોડે તો આપણે પણ એક રોલ મોડેલ બનવું જોઈએ એવા ગુણો કેળવવા માટે એવું સંગ કેળવું જોઈએ આપણે શરૂઆત કરવી જોઈએ જ્યારે ખૂબ સરસ રીતે અમારું યાત્રા થઈ છેલ્લો દિવસ તો નીકળવાની ટાઈમે પરમ પૂજ્ય નમન સરદાર સ્વામીજીને મળ્યા એમને એક જ વાત કરી કીર્તન કરો એક સમય નક્કી કરવો અને કીર્તન શરૂ કરવું છોકરાઓ સાથે બેસે અને એક શ્લોકથી શરૂઆત કરો ભાવાર્થ વાંચો બસ એટલું જ કરો અને કીર્તન કરો અને એક સાથે મળીને એક જપ ફિક્સ કરો એક જપ કરો તમે જોશો ધીરે ધીરે એમનામાં પરિવર્તન આવશે. They also have જ્યારે એક્સપેક્ટ કરીએ છીએ આપણા છોકરાઓ પાસે એમનું મન શાંત થશે અને એ મન શાંત હોવાથી એમના ભણવાથી સાથે સાથે એમના જીવનમાં પણ પરિવર્તન આવશે. આપણે એવું એક્સપેક્ટ કરતા હોય છે કે એક જ દિવસમાં બધું બદલાઈ જાય એવું નથી હોતું. તો કૃષ્ણની કૃપા હશે ને તો એ આપણે કહીએ કે આપણા કરતા પણ આગળ ઉન્નત થશે અને ખબર નહીં કે એમના લીધે થઈને જ
આપણે કદાચ આ ભક્તિ માર્ગે આવ્યા, કારણ કે એમનું નસીબ હશે કે આગળ એ લોકો આટલા સગા મતલબ કે પ્રભુજી કહેતા હતા કે 40 વર્ષની અંદર અંદર જો કોઈ ભક્તિમાં આવી જાય તો એને સરેન્ડર થવું અને એક્સેપ્ટન્સ ખૂબ સરળ અને સહજ છે, કારણ કે સ્વભાવ એમાં કલ્ટિવેટ થઈ જાય. 40+ પછી આપણે અમુક સ્વભાવ આપણા કહેવાય ને હોય તો એને ડાયવર્ટ કરવું થોડું મુશ્કેલ થઈ જાય, પણ એ ધીરે ધીરે થાય. કોઈ સત્વગુણમાં હોય તેને તરત જ એ ચેક થઈ જાય, પણ જે રજોગુણ તમોગુણમાં હોય તેને થોડો સમય લાગે, તો ખૂબ જરૂરી છે. તો જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કરવામાં આવે છે. અહીંયા ખૂબ જ જરૂરી છે કે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. તો આપણે એ તરફ વળીએ અને આપણા બાળકોમાં પણ એ સંસ્કારો, શ્રદ્ધા ની કેળવણી કરવાની જવાબદારી લેવી. જવાબદારી કેવી રીતના લેવી? પોતે એનું અનુસરણ કરે. આપણે બોલતા આવે એક માળા કરી લેતો, પણ પહેલા શરૂઆત તો કરો. એક જગ્યાએ બેસીને ભગવાનના નામનું સ્મરણ કરો. એક અઠવાડિયું, 2 અઠવાડિયું તમે પોતે કરો અને પછી કરો. મને પ્રેક્ટિસ બિફોર યુ પ્રીચ. તમે જો પ્રેક્ટિસ ન કરતા અને પછી કહેતા હોય કે કર તું આમ કર એમ કર, એમની સાથે બેસો. હમણાં 3 તારીખે આગલા દિવસ ચાલુ થઈ રહ્યો છે. જોઈન થાવ, બાળકોને કહો, કિડ્સ બેચમાં, યુથ બેન્ડમાં જોઈન થાવ. આપણા પરિવારજનોને, આપણા મિત્રોને કહો કે મારા જીવન ભગવાન હંમેશા પ્રભુપાદ કહેતા પોતાના આચરણ દ્વારા લોકોને આકર્ષિત કરે કે પોતાનામાં કેવું પરિવર્તન આવે છે, નહીં કે બોલીને. જરૂર નથી, આપણા આચરણ દ્વારા જ આપણા જીવનમાં આવેલા પરિવર્તનને લોકો અનુભવ કરી શકે, આપણા પરિવારજનો અનુભવ કરી શકે, તો જ આકર્ષાય. એ તો કોઈ આકર્ષવાનું નથી. આનું આ જ છે ને, આ કરીને પણ અહીંયા આધ્યાત્મિક પ્લેટફોર્મમાં આવીને પણ જો પરિવર્તન નથી તો બંને સરખું જ થયું. આપણા આચરણ દ્વારા આકર્ષિત કરવાનું, જેને આપણે પરિવારજનો એનામાં આ પરિવર્તન આવ્યું છે ખરું. અને એ લોકોને પણ ક્યુરિયોસિટી, ઉત્સુકતા જાગે અને પછી એ લોકો પણ આપણી સાથે સહમત થાય. વિચાર કરીએ કે પરિવારજનમાં જ સપોર્ટ સિસ્ટમ આવી જાય તો આપણને કોઈ ડિપેન્ડન્સી હોય નહીં. એ વાતાવરણ કેવું પ્રભુપાદ કહેતા હોય, ઘરમાં જ વૃંદાવન વાતાવરણ થઈ જાય, ત્યાં જવાની જરૂર જ નહીં. જો સવારથી લઈને આરતીથી લઈને રાતના દર્શન આરતી સુધી જો દિનચર્યા થઈ જાય, ભગવાનનો ભોગ ધરાવીને પ્રસાદ લેવાનું એક સાથે, તો એ વાતાવરણ કેવું થઈ જાય. હવે બેક ટુ આ ચોથા શ્લોકમાં, વેદંતે સાત્વિકા દેવાન અક્ષર શાંશી રાજ સાધન પ્રેતાન ભૂત ગણાશ્યાને યજંતે તામ સંજન. સત્યગુણી મનુષ્ય દેવોની પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે, અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. દેવોને પૂજે છે, ડિપાર્ટમેન્ટ્સ. સત્યગુણી મનુષ્ય હંમેશા નીતિ નિયમોનું પાલન કરે છે, શાસ્ત્રોક્ત કર્મ કરે છે. રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે, જેવી રીતના ગ્રેટ બોલિવૂડ સ્ટાર, હોલિવૂડ સ્ટાર, સ્પોર્ટ્સમેન, એ લોકોને રોલ મોડેલ બનાવી દે. એવું તો આપણે ઘણા મંદિરો પણ જોયા છે. ફક્ત એને પોતાના એમનું એક કામ છે, જેવી રીતના આપણે નોકરીએ જઈએ અને આપણે એઝ અસાઇન કરેલા કામને પૂરું કરીએ છીએ, એવી રીતના એમની પણ એક અસાઇનમેન્ટ, પણ એ લોકો એક્ટર પોઝિશન એમને એમ લાગે છે ઓહો કેટલી સરસ એક્ટિંગ કરે છે. અને લોકો એવા ઘણા બધા મંદિરો બંધાવી દે. રોજ સવારના ઉઠે, ભગવાનનો ચહેરો ના દેખાવો જોઈએ, એમને તો એમનો ચહેરો દેખાવો જોઈએ જેથી કે હા એનો આખો દિવસ એવો જાય. અને એ ઇલ્યુઝન, એ ભ્રમ. અને તમોગુણી, અને એ અસુરોની પૂજા કરવાથી શું થાય? જીવનનું ધ્યેય પ્રાપ્ત થવાનું છે.
તમોગુણી મનુષ્યનું શું છે? એ ભૂત પ્રેતને પૂજે છે, તાંત્રિક મોટી ચર્ચા થઈ હતી આ વસ્તુની. ત્યારે જયારે નીકળી રહ્યા હતા તો રાતનો સમય હતો, ગુજરાતી ટીમ ત્યારે નીકળી ગઈ હતી, એમનું ટ્રાવેલિંગ ચાલુ થઈ ગઈ હતી અને we were there. તો દર્શન શયન આરતી થઈ અને અમે નીકળતા જ હતા ત્યારે એક નગારાનો અવાજ આવવા લાગ્યો. રાતનો સમય એકદમ 9 સવારના થઈ ગયા અને ત્યાંનો મસ્ત સરસ જળાશય છે આપણે નેચર રિલેટેડ. તો એકદમ અવાજ નગારા વાગ્યા, ઢોલ વાગ્યા એ સમયના પ્રયાસ. તો પ્રભુજી અમને કીધું, જતા જતા અમે વચ્ચે જ ઉભા હતા મંદિર ચાલ્યા છે અને પ્રભુજી કે તમને સંભળાય છે આ અવાજ? શાનો અવાજ આવી રહ્યો છે? હા, એકદમ છે એના જેવો વાગે એ રીતના જોયું, એક સાથે વાગી દીધું. તો તમને ખબર છે આ શાનો અવાજ આવ્યો છે? મને ખ્યાલ નથી. અમને તો એમ કે લગ્ન મગન હશે કે ના, એવું નથી. ત્યાં બે મોસ્ટલી ત્યાંના લોકો ડેડ થયો એવા એમને બોલાવવા માટે બધી વ્યવસ્થા કરે. અને પછી એવું કે હા, ખબર નહીં ગુજરાત સાઈડ કેટલું છે, મુંબઈમાં આઈ નેવર એક્સપિરિયન્સ એવા હશે પણ ખબર નહીં આટલી બધી તાંત્રિક એટલે ક્યુરિયોસિટી પણ નથી રહી એ જાણીએ. પણ એમણે જે કીધું કે why they are not surrendering, because they worship them as one of the રીતના કુળ દેવતા હોય ને એવી રીતના એ લોકો દૈત્યોને વર્શિપ કરતા. અને એવું એટલું એ વાતાવરણ એવું કરી નાખે કે એ એક જણમાં એ પર્ટિક્યુલર વ્યક્તિમાં એ આવે ને આવે જે પણ પ્રેત આત્મા જે પણ આપતું હોય એ આવે એન્ડ ધેન એનામાં એટલી શક્તિ આવી જાય, લાઈક હી કેન ઈટ જે કાચું માંસ હોય તેની ઇન્વાન્સ તમે કેટલું પણ આપો હી કેન ડ્રિંક મદિરા પાન કરી શકે. અને એ લોકો પછી પ્રશ્ન પૂછો તો જે બધા બેસાલા હોય બધા પોતાના ઘરમાં, મારા ઘરમાં આ થયું છે, કોણે કર્યું છે, હી વિલ ગીવ આન્સર કરેક્ટ આન્સર. કે એટલું પ્રભાવ છે અને they are the area, there is the area, so much of it is so difficult to cultivate that Krishna consciousness. But then કૃષ્ણની મરસી છે જેથી કરીને આવા ભક્તોનો સંગ આપણને મળ્યો છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આસુરી વ્યક્તિ જે તમોગુણીઓ છે એ એમાં લોકોને પૂજે. This is what આ દિવસ અમારા જે ચર્ચા થઈ હતી એના ઉપર હતી. This is how the આસુરી વ્યક્તિ એવા લોકોની શરણે જાય છે. બહુ જ મોટી ચર્ચા હતી, અડધો 1 કલાક સુધી અમે આના ઉપર ચર્ચા કરી. મેં તો ઉપર કીધું જે લોકો ધન તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તત્વતા વ્રત કરે છે, જો કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જો મૂર્ખ છે અને જો શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે તો અસુર કહેવાય છે. ભગવાને આપેલા જ્ઞાનને જો આપણે આત્મસાત કરી અને એ પ્રમાણે નીતિ નિયમોનું પાલન કરવું, આજે જીવી સ્વતંત્રતા ઈચ્છીએ એટલા માટે જ અહીં છે. સ્વતંત્રતા ભગવાન આ ષડ ઐશ્વર્યથી ઈર્ષા કરી તેથી કરીને આપણે અહીંયા જેવા મનુષ્ય આપણે બધા ભગવાનની સેવામાં હતા, ભગવાનના અંશ છીએ.
પણ ભગવાનની આ ઈર્ષા અને જે સ્વતંત્રતા આપણે જાણતા, તેથી કરીને આપણે અહીંયા મનુષ્ય બનીએ છીએ. અને એવી એવી 84 લાખ જન્મ યોનિમાંથી આપણે પસાર થઈને આપણા હજારો, ખૂબ સરસ રીતે આ જ્ઞાનને, એક લાઈનને આપણે આત્મસાત કાલે પણ કર્યું, આજે કર્યું કે આપણે જે વિચારીએ છીએ, આપણે જે બોલીએ છીએ, આપણે સમજીએ છીએ, હા, અને કોઈના વિશે પણ વિચારીએ છીએ, તો એવા વિચારોને, એવા કર્મો આપણે હજારો જન્મની યોનિમાંથી પસાર થવાની પ્રક્રિયામાં આવી જઈએ છે. એ પ્રક્રિયામાં આપણે છે. તમે જુઓ કે આપણા હૃદયમાં કોણ છે? પરમાત્મા છે. અને પરમાત્માને ગમે છે કે આપણે આ કષ્ટ વેઠી. પરમાત્માએ જ્યારે આ જીવે સ્વતંત્ર થવા માટે ઈચ્છા વ્યક્ત કરી, તો ભગવાને કીધું ગો જા, તો મને બોલતો નથી. અને ભગવાને પ્રકૃતિ આપણને આપી, જેથી કરીને આપણે ભગવાનની એ અનુભૂતિને આપણે અનુભવીને ભગવાનને શરણે જોઈ અને આપણા જીવનના ધ્યેયને પામી શકીએ. પણ આપણે આ ભૌતિક પ્રકૃતિના અંદરમાં આવીને આપણે એવું કે ને કે સ્વતંત્રતા માટે એ ઈચ્છા, એ ડિઝાયર્સ પૂરી કરવામાં લાગી ગયા. એ રીતે આપણે જો હું તમારું સત્ય ગુણ વિશે જાણવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તમે જોઈ શકો કે કષ્ટ સિદ્ધિ પામવા માટે, સિદ્ધિ પ્રાપ્ત કરીને પણ શું છે? શું આપણે ભગવાનની સાથે જોડાઈએ છીએ? અહીંયા આપણે હિરણ્યકશ્યપ ઉપર કેટલી તપસ્યા કરી. શાના માટે તપસ્યા કરી? છેવટે એનું અંત શું? અહીંયા રાવણને પણ આપણે જોઈ શકીએ છીએ. કેટલી મહાન બ્રાહ્મણ હતો અને કેટલા શાસ્ત્રોનું જ્ઞાન હતું, અને એને પણ એટલી જ તપશ્ચર્યા કરીને એને પણ શું, એનો અહંકાર, એની લોભ, ક્રોધ, મોહ, એ વાસના એને એના પતનનું ભગવાન કહે છે કે લોકો દમ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે. અને એવું કામ, વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે. આપણે જોઈ શકીએ છીએ કે એવા ઘણા બધા લોકો આવી તપસ્યા કરીને, તપસ્યા કરતા કરતા ઘરદાર છોડીને જતા રહે છે. જતા રહે છે છતાં એ 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ એવી સિદ્ધિ પ્રાપ્ત પણ કરી લે છે. પણ એ સિદ્ધિઓનું શું, એ સિદ્ધિઓનું શું, કઈ રીતે ઉપયોગમાં લે છે, એને આપણે જોઈ શકીએ છીએ. અને લોકો એ વસ્તુને પ્રેરાય છે, આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે. અને જો મૂર્ખ છે, ભગવાન એવા લોકોને શું કહે છે? મૂર્ખ. અહીંયા એ ભગવાનની સર્વોપરિતાને સ્વીકારતા નથી. રાવણ પણ નથી સ્વીકારી શકે. એ તો ચાહતો હતો કે ડાયરેક્ટ સ્વર્ગ પર સીડી મૂકીને કોઈ પણ જઈ શકે છે. ધીસ ઇઝ વોટ વી નીડ ટુ બી. એ લાયક બનવું ખૂબ જરૂરી છે. અને તેઓ શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે. તેઓ અસુર કહેવાય છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અનુસાર દરેક વ્યક્તિ જે આહાર પસંદ કરે છે. હવે અહીંયા શ્રદ્ધાનું પ્રકાર જોયા આપણે, પંદરમી બાજુ, 17મી. અહીંયા હવે આપણે જોઈશું આહાર. ખૂબ મહત્વનું છે. આપણે જે પ્રસાદ લઈએ છીએ એ આપણી ચેતનાને કેટલો પ્રભાવ પાડે છે. જો અહીંયા 7 દિવસ મંદિરની સેવામાં હતા, અને મંદિરની સેવા સાથે સાથે ભગવાનનો પ્રસાદ, મહાપ્રસાદ ગ્રહણ કરવાનું હતું. એક ચેતના ભગવાનનો ભક્તનો સંગ મળ્યો. એ ચેતના કેટલી હાઈ, એને આપણે અનુભવ કરી શકીએ. તે બોલવા માટે શબ્દો પણ ઓછા પડે. આપણે જો આપણે એક અઠવાડિયું છે ને, આપણે એનું જો અનુભવ કરવો હોય ને, તો રોજ ભગવાનને, ત્યારે પણ તમને જ્યારે પણ સમય મળે, રોજ ભગવાનને એક ટાઈમ નક્કી કરી લેવાનું કે ભોગ ધરવાનું છે, અને એ ભોગ પ્રસાદ તરીકે ગ્રહણ.
એવું પણ નક્કી કરો કે બહારનું કઈ નહીં, બિસ્કિટ પણ નહીં. હા, ભગવાન લોકોનું એવું હોય છે નહીં, બધા જ હોય છે બિસ્કિટ્સ ભગવાન ધરાવીને then you can have it. પોતાની ઊંઘી તૃપ્તિ માટે જે થતું હોય છે, પણ it is fine, પણ એ વસ્તુ કરો, ધરાવો તમને ચંદન ધરાવો. તમારી ચેતનામાં 100% પરિવર્તન આવશે અને ધીરે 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 એ વસ્તુઓથી મોહ છૂટ થઈ જશે. ભગવાનના પ્રસાદમાં તમને આનંદ આવશે. તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અનુસાર દરેક વ્યક્તિ જે આહાર પસંદ કરે છે તે પણ 3 પ્રકારનું છે. યજ્ઞ, તપ અને દાનમાં પણ આવ્યું છે. હવે તેમની વચ્ચેનું ભેદ વિશે સાંભળતું ભગવાન આહારથી શરૂઆત કરે છે. યજ્ઞ, તપ, દાન ના વિશે પણ ચર્ચા કરશે. આ વચ્ચેના ભેદ વિશે જાણવું ખૂબ જરૂરી છે. અહીંયા યજ્ઞ પણ, તપ અને દાનમાં પણ આવું જ છે. આહાર જે અન્ન સત્વગુણ મનુષ્યને પ્રિય છે, તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર, બળ સ્વસ્થ સુખ તૃપ્તિ આપનાર છે. આવું અન્ન રસયુક્ત સ્નિગ્ધ પોષણ કરનાર તથા હૃદયને ભાવે એવું છે. હૃદયને ભાવે, હૃદયમાં કોણ રહે છે? પરમાત્મા. આ ખૂબ જરૂરી છે. આપણે જીભની તૃપ્તિ, ઇન્દ્રિય તૃપ્તિ માટે ખાતા હોય છે ને. આપણે ઘણી વાર કહેતા હોય છે આમાં મીઠું નથી, આ ખૂબ તીખું છે. આમાં કેટલું કમ્પેરિઝન. આપણે ગુજરાતીઓની તો ચટાકેદાર. આપણે સેટરડે સન્ડે જોવાનું, હા, જે ખૂબ કટ કર. અહીંયા એવું નથી કે મુંબઈમાં પણ ખાઉદરી ગલીઓ છે, ને ખાઉદરી ગલીઓ ક્યાં છે? જ્યાં ગુજરાતીઓ છે. અને દેન આપણે બધાને રિકમેન્ડ કર્યું છે આ ગલીનું ખાજો. અહીંયા ખૂબ સરસ આ મળે છે. જે પણ હોય XYZ. અન્ન આપણા જીવનનું ખૂબ મહત્વનું હોય છે, કારણ કે આ શરીરને એના દ્વારા જ ચલાવવાનું હોય છે. પેલા છે ને આહાર, નિંદ્રા, સ્વરક્ષણ અને મૈથુન, એ પાર્ટ એન્ડ પાર્સલ. આહાર ખૂબ મહત્વનું છે. ચેતનાને ઉન્નત માર્ગે લઈ જવાનું સૌથી મહત્વનું કામ છે. આયુષ્ય વધારવાનું વિચાર કરો કે સાત્વિક ભોજન કરવો, કાંદા લસણ વગરનું. એમાં ચા અને કોફી પણ નથી હોતું, કારણ કે ચા કોફીમાં પણ કેફીન. ચા અને કોફી આપણા સંસ્કૃતિની ઉત્પત્તિ છે જ નથી. તો એ આપણે આપણા જીવન, લોકોને ઘણા બધાને આદત ટેવ હોય ચા વગર ચા ન મળે, આટલી પણ ચા ન મળે તો માથું દુખવા મળે. અમે ખૂબ ભાગ્યશાળી છે. સ્વ અનુભવ જો શેર કરીએ તો આપણે પણ પ્રેરણા, એટલે અમને પણ પ્રેરણા થતી, અમને પણ વિચાર આવતો. લોકો કે ને ચા નથી તો આમ થાય તો પણ નાનપણથી ચા એટલે શું ખબર જ નથી. મમ્મીને પણ નથી આવડતું, પપ્પાને હતી, ઓફિસ જતી. પપ્પાને જોયું હતું કે અમે કોઈ પણ ચા નથી. એને ખબર હતી કે એની આદત ખૂબ ખરાબ છે. દૂધ લઈ આવવાનું, સવારના દૂધ રોટલી ખાવાનું, બસ ફિક્સ. ચા નામનું બધાને નવાઈ લાગતી, આ ચા નથી પીતી. પણ એવું હતું. પછી જ્યારે અહીંયા પરણને આવ્યા પછી પણ આજ સાસુ સસરાને આવી બધી પણ એમને એમના છોકરાઓની આદત નથી થતી. જે મારા હસબન્ડ, એમના 3 ભાઈ બહેન છે, કોઈને નથી આદત. કારણ કે એક તેલ છે, જે ખોટી તેલ છે, જે મને પડી છે નહીં. તો this is what I just મને એટલું આનંદ થયો કે ખરું ખૂબ સરસ. અને અહીંયા ચા બનાવવાનું
એના બીકોઝ ધીસ ઇઝ વોટ, અને એ કલ્ટિવેટ ક્યારે થયું, કેવી રીતના થયું, તો માતા પિતાએ નક્કી કર્યું કે આ આદત મારા છોકરાઓને કે છોકરીઓને પડવી ન જોઈએ. બિકોઝ અમે એના આધીન, આપણે કહેવાય ને કે કેદ થઈ જવું એ આદતથી છૂટવા માટે બહુ મુશ્કેલ છે. પણ મેં જોયા છે કે અહીંયા ઓનલાઈન પ્લેટફોર્મમાં ઘણા બધા એવા વૈષ્ણવો છે, ડિવોટીઝ છે, જેણે આ ટેવને છોડી છે. પેલા 2-3 દિવસ એવું લાગે, બટ ધેન ઇટ ઇઝ સો રૂટીન, બીકોઝ આદત એવી પડી ગઈ કે ભગવાનનો પ્રસાદ લેવો, અને ભગવાનના પ્રસાદમાં ચા કોફી આવતી નથી, કાંદા લસણ આવતા નથી, એન્ડ દેટ ઇઝ હાઉ ઇટ ઇઝ સો ઇઝી. તો જે અન્ન સત્યગુણી મનુષ્યને પ્રિય છે, ખૂબ સરસ. આપણા પૂર્વજો પણ આજે કેટલું એ લોકો કેટલું શારીરિક શ્રમ કરી શકતા ને. આજે 40+ જઈએ તો કેટલું આપણે એ શારીરિક શ્રમ એમના જેટલું કરે. આપણે શરીરને એટલી રીતે કેળવવું, જે શરીરનો સ્વભાવ, જેનો સ્વભાવ છે આ શરીરનો ઉપયોગ સેવા માટે, સર્વ કરવા માંગે. પણ આપણને ખબર છે કે થોડું કામ પતી ગયા પછી આરામ કરો, થોડું કામ પતી ગયા પછી એ સ્ટ્રેસફુલ કન્ડિશનમાં આપણે પોતાના શરીરને વાળી શકીએ. પણ એ લોકો એટલું જ સાત્વિક થયું, કેટલું શ્રમ કરતા. અને એ સમય પણ ઘી, દૂધ અને રોટલા જે પણ દેવર વેરી પર્ટિક્યુલર અમુક સમયે જ ખાવાનું. આખો વખત આપણે જોઈએ કે ડબ્બાઓ ભરેલા, ભૂખ લાગી ખોલો અને ખાવ. This is how we cultivate ourselves. તો અહીંયા આયુષ્ય વધારવું, આવું ખોરાક શું હોય છે, કેટલું વર્ષ જીવતા પણ આવું શુદ્ધ આહાર ખાઈને પોતાની ચેતનાને કેટલી એ લોકોનું, એની ચેતના કેટલી પ્રબળ, એન્ડ દેન એમના જીવનમાં પણ એ આપણે એની એ રિફ્લેક્શન જોઈ શકીએ. જીવન શુદ્ધ કરનાર ને બળ, શ્વાસ, સુખ તથા તૃપ્તિ આપનાર. આપણે જોઈએ ભગવાનનો પ્રસાદ લઈને પછી જે આપણે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે જે ગ્રહણ કરીએ છીએ, થોડા સમય માટે ખૂબ તૃપ્તિ અપાવનાર આ રહેવા માટે. તો તમે એ જ કહો કે ગુલાબજામુન એક વાર, 2 વાર, 3 વાર પછી પછી તો એવું થઈ જાય કે ક્યારે પણ નહીં ખાવ ગુલાબજામુન, એવી પરિસ્થિતિ આપે. અહીંયા એવા પ્રકારના લોકોને આવા પ્રકારનું પ્રસાદ ખૂબ પ્રિય છે. અન્ન રસું પોષણ કરવું, રસિક હોય છે, પનીર છે, દૂધની બનેલી બધી જ આઈટમ છે. પોષણ કરવું, એ વાત ખૂબ સરસ કહેવાય કે મનુષ્યના જીવનમાં 2 વસ્તુ કરવી જોઈએ, ખેતી અને ગો પાલન. બસ એના એ 2 વસ્તુ એના જીવનને માટે બસ એટલી જ જરૂરિયાત છે. અને ભગવાન નામનું કીર્તન, ગો સેવા, ખેતી, અને જ્યારે સમય મળે ત્યારે ભગવાન નામનું સ્મરણ. એવું જ જીવન પૂર્વજો પણ જોતા ને. 5 વાગે સૂર્યાસ્ત પહેલા એ લોકો ગ્રહણ કરી લીધા પ્રસાદ, અને પછીનો સમય એમ કીર્તન ભજનમાં જ જતો. આપણામાંથી ઘણા બધા ગુજરાતી કૃષ્ણ માટે મળેલા ખૂબ સરસ અનુભવ હતો પ્રસાદ. તો આ હૃદયને ભાવે હોય છે, કારણ કે હૃદયમાં પણ છે અતિશય કડવું, ઘાટું, ખારું, ગરમ, તીખું, મીઠું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યનું પ્રિય છે. આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા. આપણને તો ખબર પણ નથી કે પાણી પૂરી વાળો પાણી ક્યાંથી લઈ આવ્યો છે. તો પણ એકદમ મસ્ત બધા ચાવથી ખાતા છે. અને હાથ સાફ કર્યા છે કે નહીં કર્યા એની પણ ગમતા નથી. સ્ટીલ એવા પ્રકારનું
અતિશય, જો પ્રમાણમાં અતિશય કીધું છે, અતિશય શબ્દ પકડીને રાખો. કડવું જેટલા કારેલા કડવા હોય છે, પણ અતિશય મીડિયમ ખાતું સારું બરાબર મીઠું બળતરા બનાવતા. આવા અન્ય ભૂખ શોધ તથા રોગ ઉત્પન્ન કરવાના તમે જોયું, તમે અનુભવ કરી શકતા હો. બહાર ચટાકેદાર ખાવાનું લઈને ખાઈને આવ્યા હોય પૂછા તે દિવસે ના ખબર પડે, બીજો ત્રીજો ચોથો દિવસ કે અન્ન અસર આપણે જોતા હોય છે કે અમુક સ્ટેજ જયારે આપણી ઉંમર હોય એ પ્રમાણે ખાવાનું પચવાનું મેટાબોલિઝમ બહુ ફાસ્ટ છે અને પછી ધીરે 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 કરતું જાય. તો જે આજની યુવા પેઢી છે એને સમજ નથી પડી રહી કે અમે આ પ્રકારનું પોટું આપીએ કે બર્ગર ચીઝ ચીઝ એ બધું ખાવું એમને લાગે ત્યાં સરસ છે તો આપણને પચી જાય છે, પણ એ ચેતનાની જરૂર અસર કરે છે. એ ચેતનાને અસર જરૂર પડે. ધીરે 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 એનું શરીર જેમ જેમ આગળ વધે જેમ જેમ વધતું જાય ઉંમર વધતી જાય એ રિફ્લેક્શન એની અસર એ ઉંમરમાં આપણે ક્યારેક ક્યારેક આપણે પણ રિફ્લેક્ટ કરી શકીએ છીએ કે જે પહેલાની જે આપણી લાઈફસ્ટાઈલ ખાવા પીવાની જે પ્રક્રિયા હતી હમણાં અહીં ધીરે ધીરે આપણે સાત્વિક તરફ પહોંચ્યા છે, પણ એ જે એની અસર જે છે એ જરૂર આપણા શરીરને પડી રહી છે. આપણે અનુભવ કરતા કરીએ છીએ. એટલે વેરી ઇમ્પોર્ટન્ટ કે નાનપણથી જ બાળકોને એની આપણે ટ્રેનિંગ સાત્વિક અતિશય કરવું અને કેવા આવા અન્ય દુઃખ આપણે જોઈ શકીએ છીએ દુઃખ શોક તથા રોગ ઉત્પન્ન કરનાર છે. આપણે એનું રિફ્લેક્શન જોઈ શકીએ છીએ. બેજન એસિડિટી થઈ જાય તો માથું દુખે તો પેટ ગડબડ થઈ જાય રોગ તો એવા પ્રકારના અન્નથી આપણે દૂર હોવું. ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું સ્વાદવિહીન બગડેલું તથા દુર્ગંધ મારતું એટલું તથા અસ્પૃશ્ય વસ્તુનું બનેલું ભોજન એવા લોકોની પ્રિય છે. જેવું તમને આપણને કઈ કહેવાનું છે દુર્ગંધ મારતા કેવું જોઈ શકો છો આ ચિત્રમાં જોવામાં ચિતડી ચડે ને આપણને, પણ આ હકીકત છે. હા, આ જે ચીઝ જે આપણે ખાઈએ છીએ ને આ પહેલું સ્ટેજ એનું આવવું ફંગસ અને તે પ્રોસેસમાં જાય ને પછી આપણને એ જે પ્લેન ચીઝ હવે તમે જોજો ત્યારે તમને સમય મળે તો આ પ્રોસેસને જોજો. હવે આપણે જોઈ શકીએ છીએ કે જે મદિરા હોય છે એને કેટલા વખત સુધી એવી કન્ડિશનમાં રાખવામાં આવે છે જેથી કરીને એ એવું રસ એનો જે બહાર નીકળે ફ્રૂટ જી અને કેટલા જેટલું જૂનું એટલું મોંઘું એવું હોય છે. એટલે બધાને ખબર છે. ઇન ડિટેલ આપણે એની ડિસ્કશન ના કરીએ તો સારું, પણ ધીસ ઇઝ વોટ એવા લોકોને પસંદ જોઈને એવું લાગે કે દુર્ગંધ મારતું હોય એટલું તથા અસ્પૃશ્ય. હવે અસ્પૃશ્ય વસ્તુનું બનાવેલું ભોજન એટલે શું? એટલે કે માંસ મચ્છી એવા પ્રકારનું એવા લોકોની પ્રિય છે જે અને હવે આપણને 3 કલાક કીધું તો આપણે એમ લાગે કે આપણે તો સવારમાં ઉઠીને ભગવાનને ભોગ ધરાવીને પછી આપણે કેટલા વખત 4-5 કલાક પછી આપણે ભોજન ગ્રહણ કરતા આમાં કામ લખ્યું છે આમ કીધું છે ભગવાને કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું સ્વાદનું ખાવું ના ખાવું. જયારે આ વસ્તુ જયારે આ ભોગ પ્રસાદનું પરિવર્તિત થઈ જાય છે ત્યારે તમે એને ગ્રહણ કરી શકો છો. કારણ કે એ આપણે ભગવાને ગ્રહણ કરેલું પ્રસાદ છે. તો વેરી ઇમ્પોર્ટન્ટ આમાં મિસ અન્ડરસ્ટેન્ડિંગ ના હોવી જોઈએ અબાઉટ 3 કલાક પહેલા મંદિર. કારણ કે ઓબ્વિયસલી ઘરે હોય ત્યારે આપણે એ વસ્તુને ફોલો કરી શકીએ છીએ, પણ જયારે આપણે બહાર હોઈએ ત્યારે પણ પ્રસાદ લઈને જ આપણે ટિફિનમાં ગયા હોય તો એને કશું થતું નથી. એની એક ચેતના એનું એ ભગવાનનું એ પ્રસાદનું મહત્વ એનું એ જ રહેશે, એમાં કોઈ ચેન્જીસ થતા નથી. સો વેરી ઇમ્પોર્ટન્ટ આ વસ્તુ એવા લોકોને આવા પ્રકારની
ભોજન ખૂબ જ પરિણામ છે. તો હવે આપણે આહારથી આગળ છે યજ્ઞ. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા વિધિ નાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક છે. ભગવાનના નામનું સ્મરણ કીર્તન ઉચ્ચાર. યજ્ઞ નો એક જ ધ્યેય છે અને આ કળિયુગમાં તો આપણા માટે સરળ અને સહજ જે છે ભગવાનનું નામનું ઉચ્ચાર. પરંતુ એ ભરત શ્રેષ્ઠ જે યજ્ઞ અને દિનવી લાભ માટે જે ગર્વ ખાતે કરવામાં આવે છે તેને રજોગુણ જન્મ. યજ્ઞ આપણે જોઈએ કે ઘણા બધા એવા યજ્ઞમાં જોડાતા હોય છે જ્યાં એમની પોતાનું નિજ સ્વાર્થ. ક્યારેક ક્યારેક લોકો દેખાડો કરવા માટે પણ બતાવે છે નહીં. અહીંયા ગર્વ ખાતર અમે જોઈએ કે વાસ્તુ ની પૂજા રાખવામાં આવે છે. આ યજ્ઞનું ખૂબ મહત્વ છે. ઘરના ભગવાનને પોતાના ઘરે પધારવા માટે આમંત્રણ હતું. પણ આપણે જોઈએ છીએ કે આ યજ્ઞમાં શું કેટલું ફોલો. હા, અમુક લોકો એવા હોય છે મહારાજજી આ સમય જોતો હોય. હા, ધુવાળો એમને સહન થતો નથી. ને એક આ છે પ્રથા, જલ્દી જલ્દી પતાવો, મુહૂર્ત જતું નહીં રહે કઈ વાંધો નહીં, પણ બધાને જે મહેમાનોને બોલાવ્યા છે ને કે પોતાનું ઘર એમને કેવું બાંધ્યું છે, ઇન્ટિરિયર કેવા પ્રકારનું કર્યું છે એ બતાવવાની લાલસા જેમને એવું હોય, દેખાડો હે ને કે આ જલ્દી જલ્દી પતાવો, જલ્દી જલ્દી પતાવો. This is I have seen. ઘણી વાર આપણે પણ એવો અનુભવ કરતા હોય છે કે એમાં વાસ્તુની જે પૂજા થતી એમાં એની ઇન્ટરેસ્ટ નથી, પણ આવેલા બધા મહેમાનો ને હું મારું ઘર બતાવું, ગ્લોરીફાય કરું પોતાને કે કેટલા કષ્ટોથી કેટલું સંઘર્ષ મેં કર્યું જ્યારે તેને આટલું મોટું મકાન મેં બાંધ્યું. અને this is what just like this just ગર્વ ખાતર. અને અમુક લોકો દુર્મળી લાભ એવા આપણે જોયું પાસો કરતા હોય છે જેનું ફક્ત નિજી સ્વાર્થ. જોઈએ કે હમણાં પણ ઘણા બધા એવા ખેડૂતો વેલ એસ્ટાબ્લિશ, કોઈ જરૂર નથી પૈસા, બટ જસ્ટ પોતાના નિજી સ્વાર્થ. એવા લોકો યજ્ઞ શાસ્ત્રોયુક્ત નિર્દોષીની ઉપેક્ષા કરીને પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રના ઉચ્ચારણ વગર, પુરોહિતને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવાનું પોતાના સ્વાર્થમાં જે યજ્ઞ કરવામાં આવે છે ભગવાન છે તામસિક છે. જે નિર્દોષ નહીં, જે શાસ્ત્રોયુક્ત છે આપણે જોઈએ. કોણ છે? હરે કૃષ્ણ. તો कैसे आप कौन છે? મારો અવાજ આવી રહ્યો છે ને? મને લાગે મારો અવાજ નથી આવી રહ્યો. આવે છે માતાજી. કોઈને યાદ છે આમનું નામ? કોઈને યાદ છે? આરતી માતાજી તમને યાદ છે? માતાજી ભસ્માસુર. જે યજ્ઞ શાસ્ત્રો એ વિદોષોની પ્રસાદ વેચે. આપણે જોઈએ છે લગ્નમાં પણ ભગવાનના યજ્ઞ થતો હોય, કાલે પણ આપણે ચર્ચા કરી હતી એમાં જ કે હા એ યજ્ઞમાં
પ્રસાદને ઓફર કરવામાં નથી આવતો, જો કે ખૂબ જ મહત્વનો પ્રસંગ છે ગુરુજીનું જીવનમાં. વેદ મંત્રોના ઉચ્ચારણ વડે આપણને ખબર હતી કે બ્રાહ્મણ કેટલા શુદ્ધ મંત્રોનું ઉચ્ચારણ કરે છે અને પુરોહિતને દક્ષિણા આપે. આપણે જોઈએ લાખો કરોડોનો ખર્ચો કરતા હોય છે ખાવાથી લઈને ડેસ્ટિનેશન વેડિંગ થતું હોય, પણ જ્યારે કોઈ પુરોહિત કે બ્રાહ્મણ કે મને આટલા દક્ષિણા આપો તો મન વગર, મન વગર. આ તો પુરોહિત એવો જ છે. તમે ફોટોશૂટમાં 10 લાખ ખર્ચ્યા હોય પણ એને 10,000 ની માંગણી કરી હોય તો 10 લાખ અને 10,000 માં કમ્પેરિઝન થઈ જાય. આ તો જો પુરોહિતને દક્ષિણા આપ્યા વગર અને શ્રદ્ધા વગર કરવામાં આવે તે તામસિક લગ્ન. આને હું હોલ્ડ પર રાખીશ કારણ કે તમારામાંથી જ મને કોઈ કહેવું જોઈએ છે કે આ કોણ છે. ચાર્ટ બોક્સમાં મૂકી શકતો હોય તો મૂકી શકું કે ભગવાને એને ભગવાન મોહિની સ્વરૂપ લઈને આવ્યા, કારણ કે આજે છે એમણે શું માંગણી કરી તો એવું વરદાન માંગ્યું હતું કે જેના પર પણ હાથ મૂકો એ તરત જ ભસ્મ થઈ જાય. હવે આ ભસ્મ હું બોલું છું એમાંથી પણ તમને જો યાદ આવતું હોય તો પ્લીઝ બોલો કે આ કોણ છે. ભસ્માસુર હતો માતાજી. હરી બોલ, કૃષ્ણ તો બોલ, હરી બોલ. હે ને? તો ભગવાન પાસેથી વરદાન લઈશ અને ભગવાન જેમને વરદાન આપ્યું છે એના ઉપર જ પહેલા પ્રયાસ મને એક્સપેરિમેન્ટ કર્યું છે કે મારું આ વરદાન સાચો છે કે નહીં. એમાં કોઈના પર હાથ મૂકું તો એ ભસ્મ થાય છે કે નહીં. શિવજી ભાગે છે, પછી ભગવાન પાસે જાય છે અને ભગવાન મોહિની સ્વરૂપ લઈને આવે છે અને પછી એ નૃત્ય કરે છે. એ મોહિની સ્વરૂપમાં મોહિત થઈ જાય છે કે મને તારા સાથે લગ્ન કરવા છે. ભગવાન કે શરૂ અને તું જેમ કહું એવું કરીશ તો હું તારી સાથે લગ્ન કરીશ. એટલે ઠીક છે. તો એ નૃત્ય કરવાની શરૂઆત કરે છે અને પછી ધીરે ધીરે નૃત્ય કરતા પોતાના માથા પર ભગવાન હાથ મૂકે છે અને એનું અનુકરણ કરતા બસમાં શું કરે પોતાના માથા પર હાથ મૂકે છે અને ત્યાં બસમાં થઈ જાય છે. તો જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશની ઉપેક્ષા કરીને પ્રસાદ વ્યાચ્યા વિના વેદ મંત્રોના ઉચ્ચારણ વગર પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના શ્રદ્ધા વગર કરવાની આવે છે તે તામસિક લગ્ન. પોતાના સ્વાર્થ જે કરે છે, લોકોનું અહિત કરવા માટે પણ યજ્ઞ કરવામાં આવે છે. એટલે એમાં યજ્ઞની મૃત્યુ ચર્ચા નહીં કરી. આ સાથે મારી વાણીને વિરામ આપું છું. પાર્ટ 1 પૂરો થાય છે. 17મા અધ્યાયનો વાંછા કલ્પતરુવશ્ચ કૃપા સિંધુ દેવચ પતિતાનાં પાવનેભ્યો અનંત કોટિ વૈષ્ણવ કી જય. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. કરવું ને કેટલું આભાર જોવા મને.